અમરેલી જિલ્લામાં સંભવિત વાવાઝોડાને પગલે જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ કરાયું। દરિયાકાંઠા વિસ્તારના 23 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા અને એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી। રાજુલા જાફરાબાદ વિસ્તારના લોકોને સાવચેત રહેવા સૂચન અપાઈ હતી। આ અંગે જિલ્લા કલેક્ટરે વધુ માહિતી આપી હતી। અહેવાલ પંકજ મહેતા ચિત્તર। તારીખ 3 જૂનના રોજ વાવાઝોડાની આગાહી છે। એ હાલ વાવાઝોડું જે છે એ ગોવા કોસ્ટને અડીને અરબી મહાસાગરમાં છે અને એ નોર્થવર્ડ એની મૂવમેન્ટ અત્યારે થઈ રહી છે અને અપેક્ષિત છે કે એ 3 તારીખે રાત્રે મુંબઈ અને આપણા દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની વચ્ચેથી ફંટાશે અને એ બાબતે ભારે વરસાદ અને પવનની આગાહી આઈએમડી દ્વારા કરવામાં આવેલી છે। જેના ભાગરૂપે આપણા પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં આપણે સાવચેતીના ભાગરૂપે 23 ગામોમાં એલર્ટ ડિક્લેર કરી દીધું છે। જાફરાબાદ જેટી ઉપરથી જેટલા માછીમારોના બોટો જાય છે એ તમામ બોટોને આપણે પાછું લાવવા માટે સૂચના આપી દીધી છે અને તમામ બોટો પાછી પણ આવી ગઈ છે। સાથોસાથ પીપાઓ પોર્ટ ખાતે અને પોર્ટ ઓફિસર જાફરાબાદ દ્વારા વોર્નિંગ સિગ્નલ પણ આપી દેવામાં આવેલું છે। દરેક ગામમાં આપણે હેલ્થની ટીમ અને તાલુકા પંચાયત અને મામલતદાર ઓફિસમાંથી સ્ટાફ મૂકી દીધું છે, જેથી જો ઇવેક્યુએશનની જરૂર પડે તો આપણે ઇવેક્યુએશન લાસ્ટ મિનિટે કરી શકીએ। સાથોસાથ પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો, દવાનો જથ્થો એ પણ પૂરો પાડવા માટે સૂચના આપી દીધી છે। આરએનબી સ્ટેટ દ્વારા ક્લસ્ટર લેવલે જેસીબી અને લેબરની ટીમો તૈનાત કરવામાં આવેલી છે અને પીજીવીસીએલ દ્વારા દરેક તાલુકા વાઇઝ ક્વિક રિએક્શન ટીમની રચના કરવામાં આવેલી છે, જેથી ભારે પવનના લીધે જો વીજ પોલમાં કોઈ નુકસાન થાય તો એને આપણે તાત્કાલિક રિપેર કરી શકીએ। અમુક જગ્યાએ જો વધારે પવન જણાશે તો આવા કિસ્સાઓમાં એ લોકોએ પ્રિવેન્ટિવ શટડાઉન પણ પાવરનું કરશે, પણ એની જાણ આપણને 2 કલાક પહેલાં કરી દેશે। એટલે એવી તમામ પ્રકારની તૈયારીઓ વાવાઝોડા માટેની જિલ્લામાં પૂરી થઈ ગઈ છે અને હાલ દરિયાકાંઠા વિસ્તારે આઈસીની કામગીરી અને પ્રચાર પ્રસારની કામગીરી ચાલુ છે। તમામ લોકોને એ જ વિનંતી છે કે 3 તારીખના રોજ રાજુલા અને જાફરાબાદમાં અત્યાવશ્યક કામો સિવાય ઘરથી બહાર ન નીકળે અને જે કોઈ લોકો નીચાણવાળા વિસ્તારોમાં રહેતા હોય અથવા દરિયાકાંઠાને અડીને રહેતા હોય અથવા તો કાચા મકાનોમાં રહેતા હોય એ પોતપોતાના રિશ્તેદારોના ઘરે જ્યાં પાકા મકાનો ઉપલબ્ધ હોય અથવા ઊંચાણવાળા વિસ્તારોમાં રહેતા હોય આવા વિસ્તારમાં જતા રહે। રાજ્ય સરકાર દ્વારા એનડીઆરએફની એક ટીમ જાફરાબાદ ખાતે મોકલવામાં આવેલી છે, એ આજે રાત સુધી અહીંયા પહોંચી જશે અને આ આખો વાવાઝોડાનું પ્રકરણ પૂર્ણ ન થાય